નમસ્તે મિત્રો, મારી કુકિંગ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે બનાવીશું કેપ્સિકમ, કાંદા, ટમેટા તેમજ બટેટાનું મિક્સ શાક। આ શાક ઝડપથી બની જાય છે તેમજ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે। આ શાક બનાવવા માટે સૌપ્રથમ મેં 1.5 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ગરમ થવા મૂકી દીધું છે। તેલ ઇનફ ગરમ થતાં જ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલી રાઈ। રાઈ દાણા ક્રેક થતાં જ એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જીરું। જીરું સેજ બ્રાઉનિશ થાય એટલે હું એડ કરું છું ચપટી હિંગ તેમજ 1/4 ટેબલસ્પૂન જેટલો હળદર પાવડર। હળદર એડ કરીને તરત જ હું એડ કરું છું એક મીડિયમ સાઇઝનું બટેટું, જેને મેં પાતળી અને લાંબી ચીરમાં કટ કરી લીધું છે। સ્ટવની ફ્લેમ સાવ સ્લોએસ્ટ રાખીને જ સિઝનિંગ કરવાનું છે। બટેટાને અહીંયા પાણીમાં રાખવાની જરૂર નથી, કારણ કે તેલ મૂક્યા બાદ જ મેં આ બટેટાને કટ કરેલ છે। બટેટાને ચડવામાં થોડો ટાઈમ લાગે માટે બટેટું અહીંયા હું પહેલાં એડ કરું છું। બટેટું હળવું શેકાઈ જતાં આપણે એડ કરીશું કાંદા। મેં અહીંયા એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે। કાંદાને પણ મેં આ રીતે કટ કરી લીધેલ છે। કાંદા હળવા એવા ચડતા જ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલું મીઠું। ફરી બધું મિક્સ કરીએ। હવે હું એડ કરું છું મરચું। મરચાંને પણ મેં લાંબુ પાતળું કટ કરી લીધેલ છે। સાથે જ એડ કરું છું કેપ્સિકમ। મેં અહીંયા અડધું કેપ્સિકમ લીધેલ છે। કેપ્સિકમ પણ લાંબુ જ કટ કરેલ છે। બધું જ સારી રીતે મિક્સ કરીએ। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને બટેટા, કાંદા તેમજ કેપ્સિકમને હળવા એવા ચડવા દઈએ। મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટું લાંબુ પતલું કાપી લીધું છે। હવે ટમેટું પણ હું સાથે જ એડ કરી દઉં છું। બરાબર મિક્સ કરીએ। ટમેટાની સાથે જ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો, જે આપણી સબ્જીમાં આપશે ખૂબ જ સરસ સ્વાદ તેમજ સુગંધ। જો મિત્રો તમે આ રીતે આ શાક બનાવો તો કિચન કિંગ મસાલો સ્કીપ નહીં કરતા, કારણ કે કિચન કિંગ મસાલો આ સબ્જીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે। બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે વેજીટેબલ્સ ચેક કરીએ। બટેટું લઈ અને ચેક કરીએ। હજુ બટેટું થોડું કડક છે, તો લીડ ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈએ। લીડ હટાવીને ચેક કરીએ। બટેટું આસાનીથી તૂટી જાય છે, મતલબ કે આપણી સબ્જી ન ચડી ગયેલ છે। તો લાસ્ટમાં હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું તેમજ 1/4 ટેબલસ્પૂન ધાણા જીરું। બધું જ સારી રીતે મિક્સ કરીએ। આ સબ્જીને વધુ ચટપટી તેમજ ટેસ્ટી બનાવવા માટે ચપટી, ચાટ મસાલો તેમજ આમચૂર પાવડર યુઝ કરી શકાય। આમચૂર પાવડરના ઓપ્શનમાં 1/4 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ પણ યુઝ કરી શકાય। તો આ આપણી સબ્જી તૈયાર છે। તો હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું। તો મિત્રો, તમે પણ આ રીતે ટ્રાય કરજો, સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।